વામન રૂપ, કૂર્મ રૂપ, મત્સ્ય રૂપ. પણ નાના મહારાજ કે ભગવાનના ધામમાં એવો ભગવાનનો આકાર નથી. એ દિવ્ય મૂર્તિ છે. આ બંધુઓ ભગવાન કે સમજવાનું છે. અને આવું ન સમજાય ને, અને પોતા જેવા જો ભાવો ભગવાનને વિશે પરઠાય તો આપણે ડગલે ને પગલે આપણને ખોટ આવે. આ ભાવ બંધુઓ ભગવાનમાં દિવ્ય ભાવ ના હોય ને તો વાતે વાતે ભગવાનની દરેક ક્રિયામાં અવગુણ પરઠાય. શ્રીજી મહારાજ લોયાના 18મા વચનામૃતમાં કહે છે, ભગવાનનો નિશ્ચય થવો તે સૌથી મહાકઠણ કામ છે. ભગવાનને ભગવાન જાણવા, ભગવાનને ભગવાન જાણવા, યથાર્થપણે ભગવાન જાણવા મહાકાઠું કામ છે. નરના રૂપમાં રહેલા નારાયણને ઓળખવા મહા મોટી ઘાટી છે. મહારાજ કે ભગવાનનો નિશ્ચય થવો સૌથી મહાકઠણ છે. ને નિશ્ચયની વાર્તા અતિ અટપટી પણ છે. સમજવી બહુ અટપટી છે. માટે કહેતા બીક લાગે છે કે ન કહીએ, જાણે કહેવા જઈએ અને તેમાંથી કોઈને અવળું પડે તો મુળગેથી જાય. કે માટે થાય છે કે આ વાત ન કહીએ. ના ના, જો નિશ્ચયની વાત યથાર્થ ન સમજે મુમુક્ષુ તો એને દૂષણ પણ જીવનમાં ઘણા રહી જાય છે. માટે દૂષણ તો રહેવું ન જોઈએ. એમાં કઈ કચાશ રહેવી ન જોઈએ. મધ્ય પ્રકરણનું 45મું વચન મહારાજ કે જે તમે અમારા થઈને રહ્યા છો તેમાં અમારે તલ માત્ર કસર રહેવા દેવી નથી. એ બંધુઓ, તલ માત્ર કસર ક્યારે નીકળે? જ્યારે ભગવાનનું સ્વરૂપ જેવું છે તેવું યથાર્થ સમજાય ને તો પછી બધું જ કચાશ દૂર થાય. બાકી સાધનાએ કહીને કચાશ દૂર થવી કાઠી છે. એટલે મહારાજ કે જો જેવું સ્વરૂપ જેવું છે તેવું ન સમજાય તો કાચપ પણ ઘણી રહી જાય છે. તે સારું વાર્તા કરીએ છીએ, ભગવાનના નિશ્ચયની વાર્તા કરીએ છીએ. એમ કઈ મહારાજ પોતાનો નિશ્ચય કરાવવો છે તે અનેક અવતારોની વાતો કરીને કહે છે. મહારાજ કે જ્યારે ભગવાને વરાહનો દેહ ધાર્યો ત્યારે વરાએ ભૂનું રૂપ તો અતિ કુરૂપ, જોવું ગમે નહીં. તથા ભગવાને મત્સ્ય અવતાર ધાર્યો ત્યારે ભગવાન માછલા જેવા થયા. એ પણ એવું જ. ભગવાને કૂર્મા અવતાર ધાર્યો ત્યારે ભગવાન કાચબા રૂપે થયા. કો સુવાણ થાય, બધે સજાતીને સુવાણ થાય. આપણે તો મનુષ્ય છીએ. ક્યાં ભૂંડળી સંગાતે સુવાણ થાય, ક્યાં મત્સ્ય સંગાતે સુવાણ થાય, ક્યાં કાચબા સંગાતે સુવાણ થાય. વળી એ ભગવાન નૃસિંહ અવતાર ધાર્યો ત્યારે વાઘ સિંહ રૂપે થયા. એની પાસે જઈ શકાય? ફાળી ખાય. એ ભગવાને વામન અવતાર ધાર્યો. વામન જેનું શરીર ઠીંગણું હતું. એ ભગવાને જ્યારે વ્યાસાવતાર ધાર્યો ત્યારે વ્યાસ તો
કાળા હતા, શરીરે બહુ મુવાળા હતા, શરીર ગંધાતું હતું. લૌકિક દ્રષ્ટિએ મત્સ્ય ગંધામાંથી ઉત્પન્ન થયા હતા. મત્સ્ય ગંધા વ્યાજની માં કેમ નામ પડ્યું મત્સ્ય ગંધા? ઈ જ્યાં માછીમારની કન્યા હતી ને બેઠી હોય ને યોજનો સુધી એની ગંધ જાય. એ ગંધાયાનું શરીર મત્સ્ય ગંધાનું યોજનો સુધી ગાવ ગાવ એને ગંધ જાય, આવું ગંધા શરીર. એના વિશે વ્યાસ ભગવાન પ્રગટ થયા. અંશ આવે ને દેખીતા બતાવે ને. એ વ્યાસાવતાર શરીરે કાળા હતા, બહુ મુવાળા હતા. આવા એ વ્યાસજી હતા કે આમ ભગવાને જે સમયે જે પ્રકારનું કાર્ય હતું તે પ્રકારે તે અવતાર ધાર્યા. અને ભગવાને તે અવતાર ધારણ કરે છે ને સપ્રયોજન હોય. ભગવાનનો દરેક અવતાર પ્રયોજન વાળો હોય. કારણ કે જ્યારે હિરણ્યાક્ષ આખી પૃથ્વીનું પોટલું બાંધીને પાતાળમાં લઈ ગયો, હવે એને મારીને પાતાળમાંથી આખી પૃથ્વીને બહાર લાવી છે. કેવી રીતે લવાય? કોણ લાવે? કો હું તમે લાવીએ કે? એટલે ભગવાન એ પ્રકારનું કાર્ય સિદ્ધ કરવા વરાહ રૂપે આવ્યા. અને ક્યાંથી આવ્યા ખબર છે? બ્રહ્માના નાકમાંથી વરાહનો અવતાર થયો છે. બ્રહ્માજીના નાકમાંથી એ ઉત્પન્ન થયા છે વરાહજી. પાતાળમાં ગયા, હિરણ્યાક્ષને મારીને પૃથ્વીને પોતાના દંત સુબળ ઠેરાવીને બહાર લઈ આવ્યા. આ કામ એટલા માટે ભગવાન વરાહ રૂપે થયા. એટલે મત્સ્ય રૂપે મહાપ્રલય થવાનો હતો, બધું જ પાણીમાં લેલી. એ સમયે બીજના રક્ષણને માટે ભગવાન મત્સ્ય રૂપે થઈને આવ્યા. અને પાણીમાં કોણ રહી શકે? 24 કલાક ને મહાપ્રલય આખો ચાલે ત્યાં સુધી ભગવાન માછલા રૂપે પાણીમાં ફર્યા કર્યા. અને હોળીને સત્યવતની હોળી બાંધી દીધી, પૂછડે બી રાખીને રક્ષણ કર્યું. આ કામ હતું. એ વગર થાય નહીં માટે માછલા રૂપે થયા, કૂર્મ રૂપે થયા. આખો મંદરાચલ પાણીમાં ડૂબવા માંડ્યો. ક્ષીરસાગરનું મંથન કર્યું દેવદાનવોને. કોણ સ્થિર ચાલી રાખે? તો ભગવાન કૂર્મ રૂપે થઈને આવ્યા. નાખો મંદરાચલ પીઠ ઉપર ધારણ કર્યો. કોણ ધારીએ કે કો? ભગવાન નૃસિંહ રૂપે આવ્યા. પેલા બધા વરદાન લીધા. દિવસે ન મરું, રાત્રિએ ન મરું, લોખંડથી ન મરું, લાકડાથી ન મરું, લીલે હુકે ન મરું, કે ઘરમાં ન મરું, બહાર ન મરું, પશુથી ન મરું, મનુષ્યથી ન મરું, હું અજર અમર. અને ભક્તને રંજાડ્યો પ્રહલાદને હતી ત્યારે એની સહાય કરવા બધા જ હિરણ્યકશ્યપના વરદાન સત્ય રાખી નૃસિંહ રૂપે આવ્યા. અને કહ્યું બધા જ વરદાન યાદ કરાયા, સાચા આ સાચા પતાવી દીધો. કો ફૂફાળા માળે કોણ જઈએ કે પાસે? આમ ભગવાનનો દરેક અવતાર સપ્રયોજન હોય. હો હવે તે ભગવાનના અવતાર થયા અને તે ભગવાને કાર્ય કર્યા અને તે ભક્તોનું રક્ષણ કર્યું ને તે સમયે જે ભક્તોએ ભગવાનને મળ્યા અને એ ભક્તોએ તે ભગવાનને જ પૂજ્યા છે. તો શું એ વરાહને કોઈ પતિ ભાવે ભજ્યા તો શું ધામમાં ભૂંડણ થઈ મહારાજ કે? સખા ભાવે ભજ્યા તે શું ભૂંડ થયો? આમ દરેક અવતારને જે સમયે જે ભક્ત મળ્યા તે ભક્તે તે ભગવાનના તે સ્વરૂપનું જ પૂજન અર્ચન કર્યું છે, એમનું જ ભજન કર્યું છે. અને તે ભક્ત તે ભગવાનના ધામને પામ્યા છે. તો શું તે ભક્ત તે ભગવાનના તે સ્વરૂપની ઉપાસના કરીને તદાકાર ભાવને પામવા જોઈએ? તો મત્સ્યને મળ્યા, મત્સ્યને ભજ્યા તો માછલો થવો જોઈએ. પતિ ભાવે ભજ્યા તો માછલી થવી જોઈએ. કુર્માવતારને પતિ ભાવે ભજ્યા તો કાચબી થવી જોઈએ. સખા ભાવે ભજે તો કાચબો થવો જોઈએ. નૃસિંહ અવતારને સખી
પતિ ભાવે ભજે તો સિંહણ થવી જોઈએ, સખા ભાવે ભજે તો સિંહ થવો જોઈએ, અને ધામમાં પણ એ ભગવાનનું એવું જ રૂપ હોવું જોઈએ. નરસિંહ રૂપ, વામન રૂપ, કૂર્મ રૂપ, મત્સ્ય રૂપ. પણ નાના મહારાજ કે ભગવાનના ધામમાં એવો ભગવાનનો આકાર નથી. અને ભગવાનને જે સમયે જે ભક્ત મળ્યા અને જે ભક્તોએ તે સ્વરૂપની ઉપાસના કરી અને ધામને પામ્યા, તો ધામમાં કોઈ ભૂંડણ સિંહ આવું થયું નથી. બધા જ ધામમાં ભગવાન પણ દિવ્ય રૂપે છે અને ભગવાનને ભજનારા ભક્ત પણ દિવ્ય રૂપને પામ્યા છે. આ બહુ વિસ્તારથી વાર્તા કરી મહારાજ કહે છે. મહારાજનો કહેવાનો હાથ હવે આ છે, તમારી સન્મુખ અમે બેઠા છીએ ને, તમને લાગે મનુષ્ય જેવા. કેવા લાગે? આપણી પેટે ખાય, આપણી પેટે બધો જીવન વ્યવહાર, મારું તારું આપણા પેટે કરે, અને ઘણી વખત તો આપણા કરતા ઘણું કરે. દાદા ખાતે બંધાઈ ગયા હોય ને, શું મારો દાદો, એની પ્રસાદી મને આપો લો. આ બધો ભાવ દેખાય. પણ તમે તમારી સ્થૂળ દ્રષ્ટિથી કે માયક બુદ્ધિથી જેવા અમને દેખો છો તેવા અમે નથી. અમે તો દ્વિભુજ દિવ્ય સદા સાકાર મૂર્તિ છીએ. ભલે તમારા કલ્યાણને માટે, તમારા સુખને માટે તમારા જેવા થઈને તમારી પાસે આવ્યા છીએ, કારણ કે સજાતિને સજાતિમાં હેત થાય. વર્તમાન સમયે આપણને સુખ આપવા છે માટે ભગવાન આપણા જેવા થઈને આવ્યા. પણ એ આપણા જેવા, આપણું શરીર જેવું નાશવંત છે. ભગવાનની મૂર્તિ એવી નથી, એ દિવ્ય મૂર્તિ છે. આ બંધુઓ ભગવાન કે સમજવાનું છે. અને આવું ન સમજાય ને, અને પોતા જેવા જો ભાવો ભગવાનને વિશે પરઠાય, તો આપણે ડગલે ને પગલે આપણને ખોટ આવે. ડગલે ને પગલે ભલે ભગવાનની સાથે રહેતા હોઈએ, પણ જો ભગવાનનો જેવો છે તેવો દિવ્ય ભાવ ન સમજીએ, તો ભગવાનના લીલા ચરિત્રમાં જોઈને ડગલે ને પગલે ભગવાનને વિશે દોષ સૂજે. સાથે રહેતા હોઈએ, કોઈનું રાખે આપણું ન રાખે, ત્યારે થાય કે આની આંખે જ જુએ છે. શું થાય? આની આંખે જ જુએ છે. કયો ભાવ આવ્યો? કો હાલો. આપણા જેવો ભાવ આવ્યો ને, મનુષ્ય ભાવ આવ્યો. આની આંખે જ જુએ છે. ના ભાઈ, આવા ચરિત્ર અનેક પ્રકારના બધા જ ડગલે ને પગલે આનો જ પક્ષ રાખે છે. આની તર્પણ કરે છે દરેક વખતે. આને વધુ બોલાવે છે. હાલો, આવો, હા તે, અને આપણે બોલાવતા નથી. આના સામે બહુ જુએ છે, અને આપણા સામું તો જોતા જ નથી. આ થોડી સેવા કરે છે તો એની સેવાને વખાણે છે, અને આપણે આટલા તૂટી જઈએ છીએ. એને શું ભાવ થાય? આપણે આટલા તૂટી જઈએ છીએ, એને એવું થાય. એને એમ ન થાય કે હું સેવા કરું છું. આપણે તૂટી જઈએ છીએ તો આપણું કઈ નજરમાં લેતા નથી. જો દિવ્ય ભાવની દૃઢતા ના હોય, તો ભગવાન સાથે રહીએ તો પણ બંધુઓ ડગલે ને પગલે ભગવાનને વિશે પોતાના સરખા ભાવ પરઠાય. એના કારણે ભેગા રહીએ પણ સુખ આવે નહીં. બાપાશ્રીના શબ્દોમાં કહીએ તો ગાયના અવુમાં ઈતરડી 24 કલાક ચોટી પડી હોય. શું હોય? તો પણ એ ઈતરડી દૂધનો સ્વાદ માણી શકે નહીં. વાસળું છેટે રહ્યું હોય, પણ વાસળો દૂધનો સ્વાદ માણે.
કારણ કે વાસરડાને એ ગાય પ્રત્યે પોતાની મા પ્રત્યે સ્નેહ છે અને પેલી ઈતરડી અવમાં રહી હોય, દૂધનો સ્વાદ તો માણી શકે નહીં, પણ ગાયને પીડા કરે. શું કરે? એટલે ભેગા રહીએ, પણ જો ભગવાનને વિશે દિવ્ય ભાવના હોય કે ભગવાન તો સર્વ સમર્થ છે અને બધાનું જાણે છે, અને તો પણ જે જીવને જેવો તે સમાસ થાય એ પ્રકારે વર્તે છે, એ જીવનું એ પ્રકારે કલ્યાણ છે, આનું આ પ્રકારે કલ્યાણ છે, માટે ભગવાન એના હિતમાં કરે છે. આ ભાવ બંધુઓ ભગવાનમાં દિવ્ય ભાવના હોય ને તો વાતે વાતે ભગવાનની દરેક ક્રિયામાં અવગુણ પરઠાય.